હેલો એવરીવન, મારી ચેનલમાં તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે। આજે સરસ મજાનો વિડીયો લઈને હું આવી ગઈ છું કે અમેરિકામાં નર્સરી કેવી હોય છે। તો અત્યારે ઓલરેડી સ્પ્રિંગ આવી ગઈ છે અને સરસ મજાનો ટાઈમ આવી ગયો છે બધું પ્લાન્ટ કરવાનો। તો વિચાર્યું ચલો અમે પણ થોડા ઘણા પ્લાન્ટ પરચેસ કરી આવીએ। તો અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ હોમ ડિપોમાં। હોમ ડિપોનો એક મેં વિડીયો ઓલરેડી એક વખત શેર કર્યો છે, જરૂરથી ને તમે ચેક કરજો। ખૂબ જ સરસ બનાવ્યો છે। ત્યાં હાર્ડવેર ને રિલેટેડ બધી સરસ મજાની વસ્તુઓ મળી જતી હોય છે। ઘરને આખું રિનોવેટ કરવું હોય તો ઝીરોથી માંડીને બધી જ વસ્તુ ત્યાં તમને મળી જતી હોય છે। તો એની લિંક તમને જોતી હોય તો હું તમને શેર કરી દઈશ વિડીયોમાં, પણ જરૂરથી તમે ચેક કરજો। ખૂબ જ મેં સરસ વિડીયો બનાવ્યો હતો। તો અત્યારે અમે હોમ ડિપોમાં જ જઈ રહી છીએ। ત્યાં આખો નર્સરી સેક્શન પણ એ લોકોનું છે, તો ત્યાં જ અમે અત્યારે જઈએ છીએ। બાકી વોલમાર્ટમાં હોય છે, કોસ્કોમાં હોય છે, બધી જ જગ્યાએ અત્યારે નર્સરી હોય જ છે, પણ હોમ ડિપોની ખૂબ જ સારી હોય છે। અને ત્યાં પ્રાઇસ ને બધું શું હોય છે તે પણ હું જરૂરથી આ વિડીયોમાં જ શેર કરીશ। મારી ચેનલ તમે લોકોએ સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકોન ઉપર પણ ક્લિક કરી દેજો કે જેથી નવા વિડીયોનું તમને નોટિફિકેશન પણ મળતું રહે। અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું બિલકુલ પણ ના ભૂલતા, કારણ કે હું ત્યાં સરસ મજાના પિક્ચર શેર કરતી હોઉં છું અને તમે લોકો મને મેસેજ કરો તો પણ હું તમને રિપ્લાય પણ ત્યાં દઈ દેતી હોઉં છું। તો ચલો હવે જઈએ આપણે હોમ ડિપોમાં। અમે લોકો અત્યારે પહોંચી ગયા છીએ હોમ ડિપોમાં અને હવે હું તમારા લોકોની હારે ગાર્ડન સેન્ટર પણ શેર કરતી જઈશ। તો તમને રાઈટ હેન્ડ સાઈડ ઉપર જે દેખાય છે તે બધા આઉટડોર ટ્રી હોય ને તે છે, કે જે બેકયાર્ડમાં ને ફ્રન્ટ યાર્ડમાં ને બધાને જે ચેરી બ્લોસમ લાઈક બધાને ટ્રી જો લગાડવા હોય ને ઘણા જ બધા અહીંયા ઓપ્શન હોય છે। તો અહીંયા બધા તે રાખતા હોય છે। તો આખે આખો એનો જ સેક્શન છે। અને સામેની સાઈડ અહીંયા બધા જ ફ્લાવરના સેક્શન છે। તો કે એન્ટ્રન્સમાં આપણે જે હેંગિંગ ફ્લાવર પોટ રાખવા હોય ને અહીંયા એના બધા ખૂબ જ સરસ ઓપ્શન છે, જોઈ શકો છો તમે। એ લોકોએ બધા જ બોર્ડ વાઇઝ સરસ બધું ડિસ્ક્રિપ્શન પણ આપેલું હોય છે, એને ફૂલ સન જોઈ કે નહીં કે પાર્શિયલી સન જોઈ તે બધું જ એ લોકો મેન્શન કરીને અહીં રાખતા હોય છે। અને આ જે સેક્શન છે તે બધું જ છે હર્બ્સને રિલેટેડ। તો કે અહીંયા લવંડર છે, ઓર્ગેનો હોય છે, મિન્ટ છે, ડિફરન્ટ કાઇન્ડ્સ ઓફ બધા જ અહીંયા હર્બ્સ મળી જતા હોય છે। જોઈ શકો છો તમે મિન્ટ પણ અહીંયા ખૂબ જ સરસ છે, પણ મેં મિન્ટને ઓલરેડી વાવી દીધો અને તમે એનો વિડીયો પણ જોઈ લીધો હશે કે અમેરિકામાં મારું નાનું ખેતર કેવું છે એને રિલેટેડ મેં વિડીયો ઓલરેડી તમારા લોકોની હારે શેર કરી દીધો। એમાં મેં અહીંયાથી શું શોપિંગ કરી હતી એ પણ મેં તમને કીધું હતું। તો હજી સુધી તમે લોકોએ જો વિડીયો ના જોઈ હોય તો જરૂરથી ચેક કરી લેજો। અને અહીંયાના ડિફરન્ટ કાઇન્ડ્સ ઓફ હર્બ સેક્શનમાં ખૂબ જ બધા બેસિલ હોય છે। તો આપણે પેસ્તો સોસ ને એવું કંઈ બનાવવું હોય ને તો એમાં આ બેસિલનો યુઝ થતો હોય છે। તો અહીંયા ડિફરન્ટ કાઇન્ડ્સ ઓફ ઘણી બધી હોય છે। અને આપણે જે તુલસી યુઝ કરીએ ને એને હોલી બેસિલ કહેવામાં આવતી હોય છે। તો કોઈ દિવસ અહીંયા આવો ને ત્યારે કન્ફ્યુઝ નહીં થવાનું કે આપણે બેસિલ એટલે આપણી જે તુલસી રામોશ્યામ અને જે તુલસી હોય એ જ હોય, જરૂરી નથી। એને હોલી બેસિલ કહેવામાં આવતી હોય છે। એ અહીંયા સ્ટોરમાં ક્યાંય નથી મળતી, એ આપણી પાસે ક્યાંય મંદિરમાં કે એવી રીતના હોય કે ઘરે માંજર હોય ને એમાંથી જ હંમેશા ઉગાડવી પડતી હોય છે। અને અહીંયા બધા તમે સામે જોઈ રહ્યા છો ને તે બધા જ ચીલી પ્લાન્ટ છે, ડિફરન્ટ કાઇન્ડ્સ ઓફ બધા મરચાં અહીંયા છે। અને મેં મરચાં અહીંયાથી પરચેસ કર્યા તો એ હતા। અને આ બધી ડિફરન્ટ કાઇન્ડ્સ ઓફ સ્ક્વેશ છે। પછી ઝુકીની પણ હોય છે, આપણે એક યલો કલરની સ્કોશ આવતી હોય છે એ હોય છે। તો મેં અહીંયાથી કકુંબર લીધી હતી કે જે મેં અત્યારે વાવીને રાખી છે। જરૂરથી તમને દેખાડીશ જ્યારે ગ્રો થશે ત્યારે।
તમે લોકોએ હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ઝડપથીને સબસ્ક્રાઈબ કરી લેજો. સરસ મજાના વિડીયો આવવાના છે. તો બસ અત્યારે અમે એક ટમેટાનો પ્લાન્ટ લઈ રહ્યા છીએ, કારણ કે ટમેટાનો પ્લાન્ટ એકચ્યુઅલી આપણે સીડમાંથી ગ્રો કરીએ ને તો ખૂબ જ વાર લાગી જાય. તો અહીંયા શું પાછું 3-4 મહિના સુધી જ રહે, પછી ઓક્ટોબરમાં તો બધું જવા પણ મંડી જાય, કારણ કે વિન્ટર અહીંયા ચાલુ થઈ જતો હોય. એટલે તો વિચાર્યું ચલો ટમેટાનો પ્લાન્ટને અત્યારે રેડી જ લઈ લઈએ. અને ઘણા જ બધા અમે સીડ પણ લીધા હતા, અને કે મેં જે અત્યારે વાવ્યા છે તે તો હું અહીંયા આગળ તમને વિડીયોમાં દેખાડીશ. સીડનું સેક્શન પણ અહીંયા ખૂબ જ સરસ સીડ મળી જતા હોય છે. અને આ ડિફરન્ટ કાઇન્ડ્સ ઓફ બધા ટોમેટો જ છે. બ્લેક ચેરી ટોમેટો, સલાડના જે ચેરી ટોમેટો આવે તે, પછી આ છે બધા સ્વીટ પોટેટો. તો ખૂબ જ તમને અહીંયા વેરાયટીમાં મળી જતું હોય છે. મૂળા ને બધું જ અહીંયા સરસ મળતું હોય છે. સ્પ્રિંગ આવે ને એટલે આજુ એકદમ સરસ, એટલું સરસ બધું ગ્રીન લાગવા માંડે ને મોલમાં બધા જ લોકો એ બહાર સરસ બધું ગોઠવીને રાખી દેતા હોય છે. અને અહીંયા પાર્સલીની ઘણી બધી વેરાયટી છે, ડિફરન્ટ કાઇન્ડ્સ ઓફ. આ છે ઓર્ગેનો, આપણે જે પીઝામાં ખાતા હોય ને ઓરેગાનો, આ એ જ છે. આ રોઝમેરીનો પ્લાન્ટ છે. મેં તમને કીધું હતું ને કે અહીંયા માટી પણ ખૂબ જ મળી જતી હોય છે સારી. તો આ ડિફરન્ટ કાઇન્ડ્સ ઓફ માટી છે, કે અહીંયા ને એકચ્યુઅલી બેડ સોઇલ પણ અલગ રીતના મળતી હોય છે. તો આ બેડ સોઇલ હતી. તો તમારે કેવી રીતના પ્લાન્ટ ને બધું વાવવું છે ને એના તમારા ઉપર ડિપેન્ડ હોય. અને આ છે આખું ફ્લાવર સેક્શન અલગથી ને. તો તમારે અહીંયા એ લોકો સરસ બધું મેન્શન કરીને રાખતા હોય છે. ઇન્ડોર છે, આઉટડોર છે. તો જોઈ શકો છો આ બધા, આ લવંડરનો આખો પ્લાન્ટ તો ખૂબ જ સરસ છે તે. તો અત્યાર સુધી એકચ્યુઅલી આપણે બહારની બાજુ જ હતા, અને હવે હું તમને લઈ જઈશ અંદરની સાઈડ. તો બહાર જ આટલું બધું એ લોકો એકદમ સરસ બધું એરેન્જ કરીને રાખતા હોય છે. અને આ છે અંદર અત્યારે આપણે આવ્યા તે. તો એ લોકો અહીંયા મેન્શન કરીને રાખતા હોય છે કે એન્યુઅલ પ્લાન્ટ. અને આ છે ઇન્ડોર લીલી પ્લાન્ટ. લીલી પ્લાન્ટ ઓલરેડી મારા ઘરે છે અત્યારે. તો ખૂબ જ સરસ લાગતું હોય છે લીલી પ્લાન્ટ, અને તે સર્વાઈવ પણ ઇન્ડોર ખૂબ જ સારી રીતના કરી લેતું હોય છે. તો અહીંયા આજે તમને જેટલા પ્લાન્ટ જોવો છો ને તે બધા જ ઇન્ડોર પ્લાન્ટ છે. આ સાઈડનું સેક્શન આખું ઇન્ડોર પ્લાન્ટનું જ હતું. તમે લોકો ઇન્ડોર પ્લાન્ટ રાખ્યા છે કે નહીં જરૂરથી મને કમેન્ટ કરજો. મારી પાસે 4 ઇન્ડોર પ્લાન્ટ છે. અને આ કમેન્ટ કરજો આ કયો પ્લાન્ટ છે તે, મને ખૂબ જ ફેમસ છે આ, જરૂરથી કમેન્ટ કરજો. અને અહીંયા પાઇપ ને એવું બધું પણ સરસ મળી જતું હોય છે. અને મિરેકલ ગ્રોની પોટિંગ મિક્સ પણ સારી આવતી હોય છે. અને આ આખું રેક છે કેક્ટસનું. તો તમે લોકોએ ઘરમાં રાખ્યું છે કે નહીં આઈ ડોન્ટ નો, બટ મને કોકે કીધું હતું કે ઘરમાં ન રખાય, એટલે હું નથી રાખતી. પણ ખૂબ જ સરસ જોવું ને એટલે એમ થાય કે ચલને લઈ લઈએ, પણ ખબર નહીં નથી રખાતું એટલે પછી અમે નથી લેતા. બાકી કેટલા સરસ કલરફુલ છે તે.
અને આ બધા જ એન્યુઅલ પ્લાન્ટ છે કે જે વરસમાં એક વખત એમાં આવે. અને અમુક પ્લાન્ટ એવા હોય છે કે તમારે મીન્સ કે બીજી વખત એક જ વખત તમે એનો યુઝ કરી શકો, પછી તમારે બીજા વર્ષે તમારે ફરીથી નાખવા પડે. એ લોકો ખૂબ જ બધું ડિટેલમાં અહીંયા મેન્શન કરીને જ રાખતા હોય છે. તમારે વિચારવાનું કે તમારે કયો પ્લાન્ટ લેવો છે તે. અને અત્યારે મીશા પણ સરસ મજાની મસ્તી કરી રહી છે. એને આની અંદર બેસાડી દીધી તો થોડીક વાર ક્યાં શાંતિથી બેસીને રહે, એટલે અમે શાંતિથી થોડુંક જોઈ શકીએ એટલીસ્ટ. કે જે મેં તમને સ્ટાર્ટિંગમાં જ કહ્યું હતું, અહીંયા A to Z બધી જ વસ્તુઓ મળી જાય છે. જેને પોતાનું બેકયાર્ડ ડેકોર કરવું હોય તો એની બ્રિક્સથી માંડીને બધું જ અહીંયા ખૂબ જ સરસ મળી જતું હોય છે. તમે ફોટામાં જોઈ શકો છો. અહીંયાથી આવી બધી વસ્તુ લઈને આપણે પોતે જાતે બનાવવાનું હોય છે. તો જેને ઇન્ટરેસ્ટ હોય ને એ લોકોને ખૂબ જ મજા આવી જાય એવું બધું જ અહીંયા મળી જતું હોય છે. અને આ છે આખા પોટ સેક્શન. તો કે અહીંયા બધા ડિફરન્ટ કાઇન્ડ્સ ઓફ કુંડા બધા મળી જતા હોય છે. ઇન્ડોર માટે પણ તમે લઈ શકો અને આઉટડોર માટે પણ લઈ શકો. તો તે રીતના આખું આ પોટ સેક્શન છે. અને અહીંયા તમને જે પ્લાન્ટમાં આપણે અમુકમાં કેવું મની પ્લાન્ટમાં ને એમાં આપણે સ્ટીક નાખવી પડે ને, તો એ પણ અહીંયા મળી જતી હોય છે. અને આ છે બર્ડ હાઉસ, કેવું સરસ બનાવ્યું છે. અને અહીંયા તમને આવી રીતના કહીને કે પ્લાન્ટ ફૂડ પણ મળી જતું હોય છે. તો આ એ છે. અને હવે હું તમારા લોકોની હારે શેર કરીશ કે અહીંયા બધા સીડ પણ કેવા સરસ મળતા હોય છે. આ આખું સીડ સેક્શન છે. અને અહીંયા ઓર્ગેનિક સીડ તમને મળી જતા હોય છે આરામથી ને. તો મારે વટાણા વાવા હતા તો મેં તે લીધા. અને જ્યારે પણ આવશે ત્યારે હું તમારા લોકોની હારે શેર કરીશ કે કેવા આવ્યા. અને એ લોકોએ પાછળ બધું જ મેન્શન કરીને રાખ્યું હોય છે કે એને સન જોતો હોય તો સન, કે ફૂલ સન છે, પાર્શિયલી સન છે, ખૂબ જ બધું સરસ લખીને રાખતા હોય છે. તો આ ડિફરન્ટ કાઇન્ડ્સ ઓફ બધા જ સીડ અહીંયા અવેલેબલ હોય છે. અને અહીંયા તમે જોઈ શકો છો ત્યાં બધું જ પેટીઓને રિલેટેડ ફર્નિચર મળતું હોય છે. પેટીઓ છે, બેકયાર્ડમાં આપણે કાંઈ પણ ફર્નિચર લેવું હોય તો તે આપણે અહીંયાથી પરચેસ કરી શકીએ. આઈ રિયલી હોપ કે તમને લોકોને મારો વિડીયો સારો લાગ્યો હશે. જો થોડો પણ ગમ્યો હોય તો પ્લીઝ ડુ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ ટુ માય ચેનલ. હું જ આવીશ એક આવા નવા સરસ મજાના વિડીયો નિહારે. ત્યાં સુધી બાય બાય એન્ડ ટેક કેર.